जीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धु सिंधु दीनबन्धो जगत्पते गोपीश गोपिकान्त राधाकान्त नमोऽस्तु ते तप्त काञ्चन गौरङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो श्रीकृष्ण चैतन्य नित्यानंद श्री श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे कृष्ण श्रीला प्रभुपाद ने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद ने प्रणाम। આજે આપણે લેશું શ્રીમદ ભગવદ ગીતાનો 10મો અધ્યાય, જેનું નામ છે વિભૂતિ યોગ. આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના ઐશ્વર્ય વિશે જણાવશે. કઈ કઈ જગ્યાએ કેવી કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધા મોજૂદ રહેલા છે, કેવી રીતે આપણે એની અનુભૂતિ કરી શકીએ, કેવી રીતે બધી જ વસ્તુમાં પોતે હાજર રહેલા છે, એ બધું ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં વર્ણવશે. આપણે અત્યાર સુધી લગભગ આપણે 18 અધ્યાય જે છે ભગવદ ગીતાના 9 અધ્યાય કવર કરી લીધા. એટલે આપણે 50% જે છે આપણી આધ્યાત્મિક જર્ની જે છે, અથવા આપણા જે યજ્ઞ આરંભો છે, આપણે 38માં બેચ રૂપી જે નમન સદાસ પ્રભુજીના આયોજન અને એમના માર્ગદર્શન હેઠળ આપણે આયોજવામાં આવેલો છે, જે ઇસ્કોનના મંગલુર સ્થિત જે મંદિર છે એમના પ્રમુખ છે. તો અત્યારે આપણે થોડું ઘણું એક ટાઈપનું આપણે કહીએ કે સર્વેક્ષણ કરી લઈએ કે 9 અધ્યાય સુધી આપણને અત્યાર સુધી જે આપણી સાથે અત્યારે જોડાયેલા છે અને અત્યારે ક્લાસમાં છે, આપણે લગભગ 17 જેવા પાર્ટિસિપન્ટ છે. આપણે એમાં પર્ટિક્યુલરલી જે નવા લોકો જોડાયેલા છે પ્રથમવાર, એમની પાસેથી આપણે થોડુંક ફીડબેક તરીકે લઈએ કે એ લોકોને આ 9 અધ્યાય સુધીમાં અત્યારે કેવું એ લોકોનો અનુભવ રહ્યો અને કેવી રીતે એ લોકોને આપણને આધ્યાત્મિક જર્નીમાં આગળ વધવા માટે સહાયભૂત થયો. તો આપણે શરૂ કરી શકીએ છીએ. કૃતિ માતાજી, આપ કહેશો પહેલા? આપ મારા ખ્યાલથી પ્રથમવાર જોડાયેલા છો. હરે કૃષ્ણ કૃતિ માતાજી, આપ અનમ્યુટ થઈને બોલી શકો છો. કૃતિ માતાજી, આપ મ્યુટ છો. ઓકે. હેલો. હા માતાજી બોલો, સંભળાય છે. હા, હું રોજે જોડાઉં છું, પણ હું અનમ્યુટ હોઉં છું. ખાલી વચ્ચેનો ત્રીજો અને ચોથો અધ્યાય નથી જોડાઈ, શનિ રવિ. બાકી રોજે જોડાઉં છું, પણ હું સર્વિસ કરું છું ને, એટલે સવારમાં અમારે રસોઈના કામ સાથે બધું કામ ચાલુ હોય, એટલે હું મ્યુટ હોઉં છું. એટલે રસોઈની સાથે હું રોજ લીમડી અપડાઉન કરું છું. બરાબર છે. આપનો અત્યાર સુધીનો અનુભવ કેવો રહ્યો? જરાક થોડું શેર કરો એના માટે. બહુ સરસ રહ્યો. બરાબર, મને આમે પણ ગમે છે. હું પહેલા બહુ નાની હતી ત્યારે મેં ગીતાના શ્લોકોનું પઠન કરતી હતી, અને એનું મારી પાસે સર્ટિફિકેટ પણ છે એ સ્પર્ધાઓમાં ભાગ લીધેલાનું. અને પહેલા મને બીજો 12મો 18મો 15મો 4 અધ્યાય કમ્પ્લીટલી મોઢે આવડતા હતા નાનપણની અંદર. પછી એ વખતે મારા મામાએ મારી એક કેસેટ પણ બનાવી હતી, રોજે સાંભળતા હતા. બરાબર, પણ પછી સમયાંતરે આપણે ભણતા હોઈએ, બધું હોઈએ, એટલે પુષ્ટિ માર્ગમાં જીવ વધારે અને લાલાની સેવા ઘરમાં છે અને મહાદેવ રોજ જવાનું, આટલા નિયમો છે. અને બાકી અપડાઉનમાં અમે વિષ્ણુ સહસ્ત્ર ને એવું કરતી હોઉં હું રોજે. બરાબર, સરસ. આ મુજબનું છે. અને હું પોતે ગવર્મેન્ટ ટીચર છું,
બરાબર. હમ હમ. અને ભોજપરા ને જેવા નાના ગામની અંદર છોકરાઓને ભણાવું છું, બરાબર. અને રોજે 100 કિલોમીટર જઉં છું, 100 કિલોમીટર પાછી આવું છું. બરાબર. સરસ વાત. ઓકે. એટલે આ પ્રમાણેનું જે શિબિર. પૂનમ હા. માતાજી આપ બતાવશો, આપનો થોડોક અનુભવ શેર કરશો અત્યાર સુધીનો. હા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અત્યાર સુધીનો તો બહુ સારો અનુભવ રહ્યો, ઘણું બધું જાણવા મળ્યું. કેને કે ગીતાથી તો સાવ અજાણ જ હતી, એટલે જાણ્યું, ઘણું બધું સમજાણું, ભગવાન શું છે એના વિશે, કર્મો આપણા શું છે, ઘણું બધું ખબર પડી. ઘણો સારો અનુભવ રહ્યો. ઓકે માતાજી, આપ કેટલી માળા કરો છો દિવસના? સાચું કહું તો માળા કરવાનો સમય રહેતો નથી, પણ ઈચ્છા છે કે એક માળા દરરોજ થાય. પણ બેસીને, તમે કીધું ને કે ભગવાન આગળ બેસીને નથી થતી, ચાલતા ચાલતા કે કામ કરતા કરતા ભગવાનનું નામ લઈએ એ થાય છે, પણ બેસીને નથી થતી માળા. એક માળાથી શરૂઆત કરો, સરસ રહેશે. જય પ્રભુજી, આપનો અનુભવ બતાવો અત્યાર સુધીનો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અનુભવમાં તો ટૂંકમાં જ એક વાત બતાવી દઉં, કારણ કે જે છે એ ભગવાનનું જે છે એ તમારા કર્મ જે કરેલા છે એ તમારે અહીંયા જ ભોગવવા પડશે. એ ટૂંકમાં જ આ પરિચય હતો, એ જ પ્રમાણે હું અત્યારે ચાલુ છું. હરે કૃષ્ણ. ઓકે, સરસ પ્રભુજી. આપ કેટલી માળા કરો છો પ્રભુજી અત્યારે? રોજને 5 માળા કરું છું. ખૂબ સરસ. ભક્તિ પરીક્ષામાં જોડાણા છો? આના સિવાય આપણે કોઈ? શીતલ માતાજી, આપનો અનુભવ બતાવો ને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. માતાજી, આપ મ્યુટ છો. તો મસ્ત લાગ્યું સાંભળવાનું, ભાગવતનું જ્ઞાન મળ્યું. આ પહેલી વાર જોડાઈ છું, એટલે થોડું એમ તો સમજણ તો બધું મસ્ત પડ્યું. બચપનમાં જ ગીતા ભાગવત એટલે અધ્યાય એટલા સાંભળેલા હતા, સ્વાધ્યાય પરિવારમાં જતા ત્યારે. અને હવે સંસારમાં લાગી ગયા એટલે થોડું એ થઈ ગયું. પણ ભાગવત કથા સાંભળીને, આ અધ્યાયના શ્લોક સાંભળીને ઘણો આનંદ થાય છે, અને સવારમાં એકદમ મસ્ત ફ્રેશ લાગે છે પ્રભુજી. સરસ માતાજી. માતાજી, આપ કેટલી માળા કરો દિવસની? માળા એમ તો ગુરુ કર્યા છે પ્રભુજી, એક બી માળા થઈ જાય, જેમ સ્તોત્ર અંતે બધું બોલાય તો એક માળા થાય. ઓકે, સરસ માતાજી. અને આપ કોઈ ભક્તિ પરીક્ષામાં જોડાયેલા છો? હા, કાલે લિંક મળી વિજયાબેન ની. કાલે તારીખ છે પ્રભુજી કે 8 દિવસમાં એક વખત છે, એટલે તે જોવું પડશે પાછું. પણ કાલ જોયું મેં એમ તો ગઈકાલે. ઓકે, સરસ માતાજી. જોડાયેલા રહેજો. ડેફિનેટલી આપણી આધ્યાત્મિક સફરમાં આપણને પ્રગતિ થશે, અને સારા સારા આપણને અનુભવ બી મળશે એમાં. નેક્સ્ટ આપણે ફાલ્ગુની માતાજી પાસેથી સાંભળીએ કંઈક. હરે કૃષ્ણ ફાલ્ગુની માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આમ તો મેં તમને કીધું આગળ, મેં BA કર્યું હતું સંસ્કૃતની અંદર જ, પણ તમારી જે સમજાવવાની રીત છે મને બહુ ગમી અને બહુ સરસ લાગ્યું, અને પાછું રિપીટ મને બધું થઈ ગયું. અને મને એકચ્યુઅલમાં તમારી સમજાવવાની રીત મને બહુ સારી લાગી, અને બધાના માઇન્ડમાં સરસ રીતે ઉતરી જાય એવી છે. અને રોજની હું 2 માળા કરું છું. મારા લાલાની પણ હું સેવા કરું છું રોજ. સરસ માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. હરી કૃપા છે. આપ કોઈ ભક્તિ પરીક્ષામાં જોડાયેલા છો? ના, હું એવી રીતે જોડાઈ નથી, પણ હું ઘરમાં જ કરું છું, લાલાની સેવા પણ કરું છું. બરાબર. ઓકે, સરસ. ચાલો, બીજા કોઈને કોઈ પોતાનો અનુભવ શેરિંગ કરવો હોય, એક હજી લઈ લઈએ, પછી આપણે શરૂ કરીએ ક્લાસ. કોઈ રિપીટર માંથી પણ કોઈને પોતાનું શેરિંગ કરવું એ કરી શકે છે. અક્ષય પ્રભુજી છે, પછી શોભના માતાજી છે, દીપિકા માતાજી છે, વિજય માતાજી છે, ચિંતન પ્રભુજી, ભાવના માતાજી, કોઈને કઈ પોતાનું.
ઓકે, ચાલો તો આજે આપણે શરૂ કરીએ. આજે સોરી હું શ્લોકા પઠનમાં જોડાઈ નહોતો શક્યો અને ક્લાસ પણ એકદમ લાસ્ટ ટાઈમ સરસ શરૂ કર્યો. આપણે 6:30 વાગે જોડાણો હતો. તો આજે આપણે લેશું અધ્યાય 10મો, જેનું નામ છે વિભૂતિ યોગ અથવા તો પરમેશ્વરનું ઐશ્વર્ય. આ અધ્યાયમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ પહેલા શ્લોકમાં કહે છે, અર્જુનના કોઈ પ્રશ્ન દ્વારા શરૂ નથી થતો, પણ પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થ એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ હશે. આપણે ગઈકાલે 9મો અધ્યાય જોયું, એમાં આપણે રાજગુહ્ય યોગ હતો, એટલે કે એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ ગુહ્ય જ્ઞાન એટલે કે સિક્રેટ નોલેજ આપે છે. હવે આ અધ્યાયમાં પણ સ્ટાર્ટિંગમાં ભગવાન જ કહે છે કે ભાઈ અગાઉ જે સમજાવેલું જ્ઞાન છે એના કરતા પણ વધારે શ્રેષ્ઠ જ્ઞાન આપણને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા પ્રદાન થશે. અને એ રીતે અર્જુનને કહે છે કે તું મારો પ્રિય સખા છે, એટલે કે તારા હિતાર્થી અથવા તારા કલ્યાણકારી માટે આ જ્ઞાન હું તને કહીશ. તો જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તો આપણે એક ટાઈપની ફિલિંગ સમજીએ ભગવાનની. કેટલી સરસ ફિલિંગ છે. ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, અર્જુન, હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ. એટલે કે અર્જુન શું હતો, ભગવાન શ્રી કૃષ્ણના સરસ મજાના મિત્ર હતા, સખા હતા. એટલે કે એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એને સંબોધે છે કે તું મારો પ્રિય સખા છે. એટલે કે જે બે મિત્રો હોય, ગાઢ મિત્રો હોય, ઘણા વખત પછી મળ્યા હોય, તો એ લોકોની વચ્ચે કેટલું બધું શેરિંગ હોય, કેટલું બધું ડિસ્કશન હોય, કેટલી બધી વાતચીતોની બધી આપલે કરવાની હોય. તો એવી જ રીતે આપણે કહી શકીએ કે અહીંયા ભગવાન છે ને પોતે એકદમ ઓપન અપ થાય છે. ડેફિનેટલી 9મા અધ્યાયમાં ભગવાને આપણને ભક્તિનું બધાનું મહાત્મ બતાવ્યું કે જે લોકો ભક્તિ કરે છે એની અવસ્થા શું થાય છે, જે લોકો નથી કરતા એનું શું થાય છે, ભક્તિ કરવી કેટલી સહજ છે અથવા સરળ છે એ બી આપણને સમજાવ્યું. અને જે પાપ કર્મો કરેલા હોય એ પણ જો ભક્તિ માર્ગે વળે તો એને પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સાધુ માનવો જોઈએ. આ રીતે બધી ચીજે 9મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભક્તનું કેટલું ઇમ્પોર્ટન્સ છે ભગવાન માટે એ આપણને સમજાવ્યું. અને એમાં પણ એટલું સમજાવે છે કે ભગવાન કે ભાઈ આવા જે શુદ્ધ ભક્ત હોય છે એ મારા હૃદયમાં રહે છે, મારી પાસે રહે છે, અથવા તો નિત્ય મારી સાથે સહવાસ કરે છે. હવે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ છે ને અર્જુન સમક્ષ બે, જેમ આપણે જાણ્યું કે બે મિત્રો કેટલું બધું શેરિંગ ને ડિસ્કશન કરતા હોય, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ અધ્યાયમાં ઓપન અપ થઈને પોતાનું જે બધું ઐશ્વર્ય છે ને એ બધું એકદમ ખુલ્લી રીતે બધાને વર્ણવે છે. આપણે જેમ માની લો કે આપણે ટ્રાવેલિંગ કરીને આપણે પાછા ઘરે આવ્યા હોઈએ ત્યારે આપણે ઘરના બધા લોકો આવીને બધા ભેગા થાય ને, શું લાવ્યા હશે, શું લાવ્યા હશે, ત્યારે આપણે કેમ આખી બેગ આખી ખોલીને આપણે રાખીએ કે આલે બેટા આ તારા માટે, આલે આ તારા માટે, આ તારા માટે, આ. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ઓપન અપ થઈને બધું અર્જુનને પીરસે છે. અને એટલા માટે કહે છે કે જે સમજાવેલું છે જ્ઞાન એના કરતા પણ વધારે શ્રેષ્ઠ જ્ઞાન હું તને કહીશ. પછી કે છે આગલા શ્લોકમાં, બીજા શ્લોકમાં, કે મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે કે ન તો મહર્ષિઓ જાણે છે, કારણ કે હું સર્વથા દેવો તથા મહર્ષિનો સ્ત્રોત છું. એટલે કે જેમ આપણે ગઈકાલના અધ્યાયમાં જોયું, 9મા અધ્યાયમાં પહેલા શ્લોકથી લઈને 30મા શ્લોક ભગવાન શ્રી કૃષ્ણ કેમ બધું વર્ણવે છે, હું, મેં, મારી, બધું એવી રીતે. તો આમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ એ જ બધું કન્ટિન્યુ રાખે છે. અને એમાં ત્યારે ભક્તિના ઇમ્પોર્ટન્સ તરીકે બતાવ્યું અને ભક્તના સંદર્ભમાં બતાવ્યું કે જે આવી રીતે ભક્તિ કરે છે, કેવી રીતે મારા સાથે રહે છે, અને પોતાનું ઐશ્વર્ય બી બતાવ્યું. અને આ જ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ એ બધી ચીજ કન્ટિન્યુ રાખે છે. અને ક્યાં બધી વસ્તુઓમાં, એટલે કે ભૌતિક વસ્તુઓમાં કેવી રીતે પોતે એમાં હાજર રહેલા છે, કેવી રીતે એમાં પોતે મોજૂદ રહેલા છે, અને કેવી રીતે આપણે ભગવાનને અનુભવી શકીએ, એ બધું ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં પણ આપણને 42મા શ્લોક સુધી વર્ણવે છે બધું. એટલે કે અહીંયા બીજા શ્લોકમાં કહે છે કે ભાઈ બધા દેવી દેવતાઓનો સ્ત્રોત પણ ભગવાન શ્રી કૃષ્ણ જ છે. આપણે જ્યારે દેવકી માતાના ગર્ભમાંથી ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થવાના હતા ત્યારે શું છે, આ બધા દેવી દેવતાઓ અને બધા જે મોટા મોટા ઋષિ મુનિઓ, સંત પુરુષો, મહાપુરુષો જે બધા થઈ ગયા, એ બધા દેવકી માતાના દર્શન કરવા આવતા, કારણ કે ભગવાન એના મનુષ્ય રૂપમાં પ્રગટ થવાના હતા. અને આવું જે રૂપ હતું એ ઘણા બધા લોકોએ જોયું નહોતું, કારણ કે બધાના પોતે સ્રષ્ટા છે દેવી દેવતાના, અને બધા શુભાર્થ એટલે કે આશીર્વચન આપતા દેવકી માતાને. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દેવગણ પણ બધા જાણતા નથી મને સંપૂર્ણ રીતે, અને મહર્ષિઓ પણ જાણતા નથી, કારણ કે બધાનો સ્ત્રોત હું જ છું. પછી ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા શ્લોકમાં કહે છે, મનુષ્યમાં માત્ર તે જ મોહ રહિત અને સમસ્ત પાપોમાંથી મુક્ત હોય છે જે મને અનમાં અનાદિ તથા સર્વગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. તો આ છે ને ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ મજાનું અહીંયા આપણને બતાવે છે કે આપણે જો ભગવાનને જાણવું હોય તો પેલા તો કેવી રીતે જાણવાનું, ભગવાન અજન્મા છે, ભગવાન પ્રગટ થાય છે અથવા અવતરે છે, અને ભગવાનનો દેહ આપણા દેહ કરતા જુદો છે, ભગવાન અનાદિ છે, એટલે કે
ઘણા પુરાતન કાળથી ભગવાન ચાલ્યા આવે છે અને સર્વગ્રહ મંડળોના સ્વામી છે. સર્વગ્રહ મંડળો એટલે કે શું? ખાલી આપણે જે અત્યારે 9 ગ્રહને જાણીએ છીએ એ નહીં, પણ આવા કેટલાય ગ્રહ મંડળો છે, કેટલાય ગેલેક્સી છે, કેટલી આકાશગંગા છે, એ બધાના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ છે આપણે. અને ઉચ્ચતર લોકના બી બધાના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ જ છે. અને આ રીતે આપણે જો જાણીએ ભગવાનને, અને સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે ભાઈ જે મોહ રહિત છે, એટલે કે આ ભૌતિક દુનિયાના મોહ માયાને આકર્ષણમાંથી આપણે પોતાને, આપણી ઇન્દ્રિયોને અને આપણા ઇન્દ્રિયોના વિષયોને જો આપણે પાછી ખેંચી લીધી હોય, એનાથી વિરક્ત થઈ ગયા હોઈએ, અલિપ્ત થઈ ગયા હોઈએ, અને સાથે સાથે સમસ્ત પાપોમાંથી મુક્ત હોય છે. એટલે કે આપણા પુણ્ય કર્મો એકત્રિત થયેલા હોય, અને આ જન્મના કે ભાઈ આગલા જન્મના બી જે કાંઈ પણ આપણે પાપ કર્મ કરેલા હોય, એમાંથી પણ આપણને ફ્રીડમ મળી ગઈ હોય. આપણે કાં તો એ પાપોનું ભોગવી લીધું હોય, કાં તો આપણે ભગવાનને શરણાગતિ ગયા હોઈએ અને ભગવાન આપણા બધા પાપ કર્મ નષ્ટ કરે. જેમ જય પ્રભુએ આપણને બતાવ્યું ને કે આપણે આપણા કર્મનું ભોગવવું જ પડે છે, પણ એ કર્મમાંથી જો આપણને છુટકારો જોતો હોય તો ભગવાનને આપણે શરણાગતિ જઈએ, તો ભગવાન જ એકમાત્ર છે કે ભાઈ આપણને એ પાપ કર્મમાંથી આપણને છૂટા કરી શકે અને મુક્તિ પંથે આપણને આગળ વધારી શકે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા શ્લોકમાં બતાવે છે કે જો આપણે આવી રીતે ભગવાનને જાણીએ તો જ આપણે મોહ રહિત અને સમસ્ત પાપોમાંથી પણ મુક્ત થઈ શકીએ છીએ. હવે પછી છઠ્ઠા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સપ્તર્ષિઓ અને તેમની પૂર્વે 4 મહર્ષિઓ. 4 મહર્ષિઓ એટલે ક્યાં? તો કે ભાઈ આ સનક, સનાતન, સનંદન અને સનત કુમાર, જે બ્રહ્માજીના 4 પુત્ર હતા અને જે આજીવન બ્રહ્મચારી રહ્યા હતા, એ સૌથી પહેલા. અને એના પછી આપણે સપ્ત ઋષિઓ. એટલે સપ્ત ઋષિઓ એટલે ક્યાં? 7 ઋષિ. તો કે ભાઈ અગસ્ત્ય, અત્રિ, ભારદ્વાજ, ગૌતમ, જમાદાગ્નિ, વશિષ્ઠ અને વિશ્વામિત્ર. તેમજ બધા મનુઓ, ટોટલ 14 મનુઓ છે આપણે. એ પણ આપણે જોશું ક્યાં ક્યાં મનુઓ છે, અને આપણે અત્યારે 7મા મનુમાં જીવીએ છીએ. મારા મનથી ઉત્પન્ન થયેલા છે, એટલે કે આ બધા પણ ભગવાન દ્વારા જ ઉત્પન્ન થયેલા છે, ભગવાન જ એમના સ્ત્રોત છે. અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી વસે છે. એટલે કે આપણે તો અત્યારે ખાલી પૃથ્વી લોકમાં જાણીએ છીએ કે ભાઈ આપણે જીવો છે, અને સાયન્સ હજી સુધી ગોતી નથી શક્યું કે ભાઈ બાકી બધા ગ્રહોમાં પણ જીવો છે કે નહીં. પણ અહીંયા તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે ક્લિયરલી કે વિભિન્ન લોકમાં, એટલે કે જે બધા ઉચ્ચતર લોક છે, જેમાં બધા આપણા દેવી દેવતાઓનો બધાનો વાસ થાય છે, અને એવી રીતે નીચેતર લોક બી છે, આપણે બધા પાતાળ લોકને બધા કે જેમાં અસુર લોકોને બધા વાસ કરે છે. આ બધી જગ્યાએ જે છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ બધા જીવો ભગવાનમાંથી જ ઉદ્ભવેલા છે અને ભગવાનમાંથી જ આવેલા છે આપણે. અને આ જે સપ્ત ઋષિ છે આનું મહત્વ શું છે આપણે? તો કે તમે જોજો, આપણે આજે ક્યારેક પૂજા કરવા કે એમાં બેસીએ ત્યારે આપણને જે બ્રાહ્મણ અથવા જે પંડિત અથવા જે મહારાજ હોય એ આપણને પૂછે ને કે તમારા ગોત્રનું નામ લ્યો. તો આપણા જે ગોત્ર હોય છે ને એ તમે જોજો આ 7 જે સપ્ત ઋષિ છે ને એમાંથી જ આપણા ગોત્રનું નામ હોય છે. કોઈક જમાગ્રાગ્નિ હોય છે, કોઈકનું વશિષ્ઠ હોય છે, કોઈકનું ગૌતમ હોય છે. એટલે કે આપણા પિતાના પિતાના પિતા, એટલે કે આપણે ક્યાંથી આવેલા છે ને આપણે એ રીતે સમજી શકીએ કે ભાઈ આપણા પૂર્વજો કોણ છે? તો કે ભાઈ આપણા સપ્ત ઋષિઓ છે ને એ જ આપણા પૂર્વજો છે. અને એ સપ્ત ઋષિઓ પણ ક્યાંથી જન્મેલા છે? તો કે ભાઈ ભગવાનમાંથી જ આવેલા છે આપણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે, એની પહેલા આપણે આ 14 મનુ જે છે આપણે એ 14 મનુના આપણે નામ જોઈ લઈએ. એમાંથી આપણે જેમ 14 મનુ એટલે કે શું? બ્રહ્માજીનું આયુષ્ય. એક એક મનુમાં એ પ્રમાણે બ્રહ્માજીની રાત્રિ અને દિવસ પ્રમાણે બદલાય છે. આપણે અત્યારે જે છે આ 7મા મનુ જે છે વૈવસ્વત અથવા તો શ્રાદ્ધ દેવ મનુમાં આપણે જીવીએ છીએ. કારણ કે બ્રહ્માજીનું પણ જે આયુષ્ય છે એમાંથી લગભગ 50% એટલે કે 50 વર્ષનું આયુષ્ય ઓલમોસ્ટ કમ્પ્લીશન થવા આવ્યું છે. અને આ બાકી બધા મનુ છે આપણે આજે હજી આના પછી બધા આવશે એ પ્રમાણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 7મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય મારા ઐશ્વર્ય તથા યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે. ભગવાને આપણને બધો ઐશ્વર્ય બતાવી દીધો. આપણને 9મા અધ્યાયમાં બી બતાવ્યો, 7મા અધ્યાયમાં બી બતાવ્યો, અને આ અધ્યાયમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના ઐશ્વર્ય વિશે બતાવશે. અને એના યોગને, એટલે કે ભગવાનને આપણે જો પ્રાપ્ત કરીએ તો કે ભાઈ આપણે મુક્તિ પંથે આપણે આગળ વધી રહ્યા છે. અને આવી રીતે જો આપણે સમજી લઈએ તો એવો દ્રઢ વિશ્વાસથી આપણે પૂરેપૂરી આસ્થા વિશ્વાસની સાથે આપણે માની લઈએ તો તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થઈ જાય છે. એટલે કે પછી આપણે જાણી ગયા છે કે ભાઈ આપણા મનુષ્ય જીવનનું લક્ષ્ય શું છે, અને એ લક્ષ્યને કેવી રીતે પ્રાપ્ત કરવું? તો કે ભાઈ ભગવાનની ભક્તિમાં જો આપણે પ્રવૃત્ત થઈએ તો જ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. એટલે કે આવી સમજણ જો આપણે કેળવી લઈએ તો આપણે પણ ભગવાનના શુદ્ધ ભક્ત બની શકીએ છીએ. અને આના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ વિશે લેશ માત્ર શંકા નથી.
જેને પૂરેપૂરી આવી આસ્થા, વિશ્વાસ, શ્રદ્ધા બેસી જાય ને ભગવાનમાં, તમે જોજો એ પણ એટલો ભક્તિમાં પ્રવૃત્ત થઈ જાય અને એ પછી આપણે કહીએ ને કે ભાઈ બધું સમજે કે જે કાંઈ પણ છે બધું ભગવાન જ એના માલિક છે. જે કાંઈ પણ થાય છે ભગવાનની મરજી પ્રમાણે થાય છે. જે થાય છે બધું સારું જ છે અને બધી ચીજોના ભોગતા પણ ભગવાન છે. આપણે તો ટેમ્પરરી અહીંયા આવ્યા છીએ અને એક કેરટેકર તરીકે અથવા જે કાંઈ પણ આપણને સમય મળ્યો છે આપણે કાઢવાનો છે અને એમાં પણ જો આપણે ભગવાનની ભક્તિ કરીને આપણે મુક્તિ મળી જાય તો આપણને સર્વોચ્ચ લક્ષ્ય મળ્યું કહેવાય. એ રીતે આપણે સમજી શકીએ. હવે પછી જે આપણે 4 શ્લોક લઈશું આપણે 8, 9, 10 અને 11 એને કહેવાય છે ચતુશ્લોકી ગીતા. શું કામ એ ચતુશ્લોકી ગીતા કહેવાય છે? તો કે આખી ભગવદ્ ગીતાનો સાર છે ને ભાગવતમમાં આ 4 શ્લોકમાં સમાયેલો છે. તો એ 4 શ્લોકના આપણે ભગવદ્ ગીતાના સાર રૂપે આપણે એને ચતુશ્લોકી ગીતા તરીકે જાણીએ છીએ. ડેફિનેટલી આ શ્લોકમાં અત્યારે બધું જે વર્ણવવામાં આવેલું છે અત્યાર સુધી આપણે કહી શકીએ કે 9 અધ્યાય કવર કર્યા ને એમાં બધું કવર થઈ જાય છે. પણ આપણે એને ડેફિનેટલી રહેશું 4 શ્લોકને. તો 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. ભગવાને 7મા અધ્યાયમાં આપણને કીધું હતું કે આ ભૌતિક દુનિયા અથવા આધ્યાત્મિક દુનિયામાં જે કંઈ છે એ બધું મારા થકી જ છે આપણે. એટલે કે બધા કારણોના કારણ ભગવાન શ્રી કૃષ્ણ જ છે. દરેક વસ્તુ મારામાંથી જ ઉદ્ભવે છે. એટલે કે બધી ચીજો જે આપણને એક્ઝિસ્ટન્સમાં દેખાય છે એ બધી ભગવાનમાંથી જ આવેલી છે. આપણે જે બુદ્ધિમાન મનુષ્ય સારી રીતે જાણી લે છે તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે અને સર્વથા અંતઃકરણ મને ભજે છે. એટલે કે ડેફિનેટલી પોતાના લક્ષ્યને જાણીને એ ભગવાનની ભક્તિમાં પરોવાઈ જાય છે અને ભગવાનને જ ભજે છે. પછી 9મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારા શુદ્ધ ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય છે. એટલે કે કન્ટિન્યુઅસલી ડે ઇન ડે આઉટ ભગવાન વિશે જ વિચારે છે. ભગવાન વિશે જ આપણે ગાથા ગાય છે. તેમના જીવન સંપૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે અને તેઓ પરસ્પર બોધ આપી તથા મારા વિશે વાતો કરી પરમ સંતોષ તથા આનંદનો અનુભવ કરે છે. આવા જ આપણે શ્રીલા પ્રભુપાદજી છે જે આપણે ઇસ્કોનના સ્થાપક આચાર્ય છે. એમણે પોતાના જીવનના 40 વર્ષો આપણે કહીએ ને કે કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટનો બોધ ફેલાવવા માટે દેશમાં નહીં, આપણા ભારત દેશમાં નહીં પણ દેશ પરદેશ એટલે કે આખી દુનિયામાં અલગ અલગ દેશોમાં બધી જગ્યાએ પોતે પ્રચાર કર્યો. પોતાના જીવનકાળના છેલ્લા 12 વર્ષોમાં એટલે કે 1965 થી લઈને 1977 સુધીમાં 12 વર્ષની એમણે 14 વાર આખી દુનિયાની ભ્રમણ કર્યો અને બધી જગ્યાએ આપણે કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ એમણે ફેલાવી. એટલે કે શું કહે છે કે ભાઈ પરસ્પર બોધ આપે. એટલે ઘણા બધા એમના લેક્ચર્સ છે, ઘણા બધા એમના પુસ્તકો છે. કન્ટિન્યુઅસલી આવી રીતે એમણે પોતાનું જ્ઞાન પ્રદાન કર્યું છે કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ ફેલાવવા માટે. અને આવી રીતે કરતા કરતા જ એમને શું એમાં જ એમને સંતોષ અને આનંદ મળે છે. તમે જોજો એકવાર આપણે ભગવાનની વિશે આપણે બધી કથાઓ સાંભળીએ, સ્ટોરી સાંભળીએ, આપણને એટલો આનંદ આવે ને અને એને પાછું આપણને રિપીટ કરવાનો પણ આપણને બહુ ઈચ્છા થાય. આપણે એનાથી થાકીએ નહીં. આજે જેમ કે અત્યારે લેવલ 1માં આપણી સાથે ઘણા બધા એવા પાર્ટિસિપન્ટ છે કે ભાઈ 1 વાર, 2 વાર, 3 વાર નહીં, પણ જ્યારથી આપણા ગુજરાતી બેચીસ શરૂ થયા ને 2021 થી ત્યારથી આપણે કહીએ કે ભાઈ 1.5-2 વર્ષથી આપણે કન્ટિન્યુઅસલી જોડાયેલા છે અને એઝ એ રિપીટર તરીકે જોઈન કરે છે આપણે. કારણ કે એમાં શું ઓર ને ઓર આપણને આનંદ મળે. આપણે કોઈ મૂવી હોય 1, 2, 10 વાર, 5 વાર જોઈએ પછી આપણને થાકી જઈએ કે નહીં. પછી આપણે ક્યારેક જોતા હોય તો આપણે શું FF કરીને જોતા હોઈએ કે ચાલો ને આને ભગાવો ને મારે આ જોવું તો આ જોઈ લો તેમ કરીને. પણ આવી રીતે જયારે ભગવાનની કથાને બધું સાંભળતા હોઈએ ત્યારે ઓર આપણને આનંદ આવે. અને ભગવદ્ ગીતાનું જ્ઞાન તો એવું છે ને જેટલી વાર આપણે રિપીટ કરીએ ને કંઈક એમાંથી આપણને નવું જ મળે આપણને હંમેશા. પછી ભગવાન શ્રી કૃષ્ણ 10મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્યો મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. તો આના સંદર્ભમાં બી આપણે આગળ એક્ઝામ્પલ લીધેલો છે તો ધ્રુવ મહારાજનો કે જે પહેલા અર્થાર્થી તરીકે ભગવાનની તપસ્યા કરવા જાય છે અને પછી એ તપસ્યા કરતા કરતા 6 મહિના અંતે જયારે ભગવાન એમને દર્શન આપે છે ત્યારે એને શું જ્ઞાન થાય છે કે ભાઈ ભગવાન મળી ગયા, હવે મારે શું જરૂર છે, મારે શું રાજ્ય મેળવવું અને શું કરવું બધું. એટલે કે આપણે અંદરથી જ છે ને ભગવાન આપણને પ્રેરણા આપે છે. જેમ આપણે પૂનમ માતાજી કીધું ને કે ભાઈ હવે માળા શરૂ કરીશ, તો એકવાર આપણે જો માળા બી શરૂ કરશું ને તો આપણને ભગવાન જ અંદરથી છે ને પ્રેરણા આપશે આપણને અને એ જ આપણને છે ને ભક્તિ માર્ગમાં આપણને આગળ વધારશે. કારણ કે આપણી હૃદયમાં જ ભગવાન શ્રી કૃષ્ણ બેઠેલા છે પરમાત્માના રૂપમાં. એટલા જ માટે અહીંયા કહે છે કે ભાઈ
તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે, એટલે કે ભગવાનને પ્રાપ્ત કરી શકે એ રિશ્તા ઉપર આપણે આગળ વધી શકીએ છીએ. પણ પહેલો કદમ જે છે એ આપણે પોતે ઉઠાવવાનો છે. ભગવાન તો આંગળી પકડવા રેડી જ છે, જેમ અર્જુનની આંગળી પકડી હતી એવી રીતે. તો એવી રીતે આપણે પોતે પણ એક કદમ આગળ વધીએ અને જેમ જેમ એમાં ભક્તિમાં પ્રવૃત્ત થઈએ, ભગવાન જ આપણને દોરવણી કરવાના છે. હવે કેવી રીતે દોરવણી કરે છે અને કેવી રીતે આ જ્ઞાન આપણને પ્રદાન કરે છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 11મા શ્લોકમાં કહે છે. ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે. ભક્તોનું રક્ષણ હંમેશા ભગવાન શ્રી કૃષ્ણ કરે છે, ભક્તો પર હંમેશા કૃપા કરે છે, ભક્તો એમની સાથે રહે છે, ભક્તો એમને બહુ પ્રિય હોય છે. એટલા માટે કહે છે કે તેમના હૃદયમાં નિવાસ કરનારો હું ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન રૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. એટલે કે જે કાંઈ પણ આપણને થોડું ઘણું જે અંધકાર હોય અથવા જે થોડું ઘણું આપણે જ્ઞાન મેળવવું હોય, તો જેમ જેમ આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાય ને ઓટોમેટિકલી છે ને આપણને અંદરથી ભગવાન શ્રી કૃષ્ણ આ બધું જ્ઞાન પ્રદાન કરે છે. આપણી પાસે સમય ઓછો છે અને એટલી સમજણ પણ ઓછી છે કે ભાઈ આપણે આ બધા શાસ્ત્રોનું આપણે પઠન કરી શકીએ, એનું આપણે અધ્યયન કરી શકીએ, એને સમજી શકીએ, એને આપણે મુખસ્થ કરી શકીએ. એના માટે બહુ આપણા માટે સમય ઓછો છે અને એટલી સમજણ અને એટલી આવડત પણ નથી આપણી પાસે. પણ કેવળ ભક્તિ કરવાથી શું છે, ભગવાન શ્રી કૃષ્ણ આપણને અંદરથી બધી અંતરસ્ફૂર્ણા આપે છે. આપણે કે આપણા અંતરાત્માથી આપણને અવાજ સંભળાય છે અને એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ જેમ અહીંયા કહે છે, જ્ઞાન રૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. બધું આપણને આસ્તે આસ્તે ઓટોમેટિકલી સમજવામાં આવી જાય છે અને આપણે એવી રીતે આપણે આગળ વધી શકીએ છીએ. જે પ્રમાણે ફોટા આપેલા છે, 2 ફોટા, જેમ કે પરીક્ષિત મહારાજ, જ્યારે એમને ખબર પડી ગઈ કે મારા જીવનના 7 જ દિવસ બાકી છે, ત્યારે એમને સુખદેવ ગોસ્વામી પાસેથી આ બધું આધ્યાત્મિક જ્ઞાન મેળવ્યું અને 7 દિવસ પૂરા થાય એની પહેલા તો પોતે ભગવાનના ધામમાં પહોંચી ગયા હતા. ખાલી જે આપણે કહીએ ને સાપ આવીને એમને ડસે છે અને એ પ્રમાણેનું શરીર છૂટે છે, બાકી તો 7 દિવસ પહેલા જ પોતે ભગવાનના ધામ સુધી પહોંચી ગયા હતા. અંદરથી જ એમને બધું જ્ઞાનની પ્રેરણા ને બધી મળી, જ્યારે સુખદેવ ગોસ્વામી આવીને બધું એમને ભાગવત એમને બધાનું જ્ઞાન આપે છે ત્યારે. એવી જ રીતે જેમ આપણે આ કપિલ મુનિ છે અને એમના માતાશ્રી દેવહૂતિ માતા જે છે કપિલ મુનિના માતા હતા, પણ શું એ ઓછું ભણેલા હતા, એમને ઓછું જ્ઞાન હતું. ત્યારે પોતાના પુત્રને પોતે ગુરુ પદે સ્થાપે છે અને કપિલ મુનિ દ્વારા, જે આપણે કહીએ કે ભગવાનના અવતાર જ હતા આપણે, અને એમના દ્વારા એમને માતાને જ્ઞાન આપે છે. અને જ્યારે કપિલ મુનિ પછી જ્યારે પોતાનું જાય છે આપણે ભગવાનના ધામમાં, ત્યારે દેવહૂતિ માતાને પોતે સાથે લઈ જાય છે. આખી સરસ મજાની સ્ટોરી જે છે આપણે ભાગવતમાં વર્ણવેલી છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 12મા અને 13મા શ્લોકમાં અર્જુન વર્ણવે છે. અર્જુને કહ્યું, આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમધામ, પરમ પવિત્ર, પરમ સત્ય છો. આપ સનાતન, દિવ્ય, આદિપુરુષ, અજન્મા તથા મહાનતમ છો. નારદ, અસિત, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. એટલે કે આ બધો ભગવાનનું ઐશ્વર્ય સાંભળીને હવે અર્જુન પોતે બોલે છે અને અર્જુન જે છે ભગવાન શ્રી કૃષ્ણ જે અત્યાર સુધી બધું સમજાવ્યું એ બધી ચીજની કબૂલાત કરે છે, એડમિટ કરે છે, સ્વીકારે છે. એટલા જ માટે કહે છે આપ પરમધામ, પરમ પવિત્ર, પરમ સત્ય, સનાતન, દિવ્ય, આદિપુરુષ. આ બધું ભગવાન શ્રી કૃષ્ણ અત્યાર સુધી આપણને સમજાવેલું છે. તો આપણે છે ને બહુ અગત્યની ચીજ છે સમજવાની, કે જે પ્રમાણે અર્જુનને સમજ્યું ને આપણે પણ એ જ રીતે સમજવાનું છે. ભગવાન પાસે જે બધા ઐશ્વર્ય છે અને જે ભગવાન પાસે જે બધી શક્તિઓ છે એ બધી ચીજોને આપણે સ્વીકારવી જોઈએ. ઘણી વાર શું છે આજના લોકો કે ભાઈ ભગવાનનું મને આ સમજાય છે એટલે હું એને સ્વીકારું છું, આ મને નથી સમજાતું અથવા તો આ ઓછું સમજાય છે તો હું એને માનવા રેડી નથી. એના માટે આર્ગ્યુમેન્ટ કરે, લોજિક કરે, કાંઈ પણ કરે અને માની લો હજી નું સમજાય, છેલ્લે શું કે આ ચીજ તો માનવા તૈયાર જ નથી, અથવા તો શું કે ઠીક છે હશે ચાલો પણ મને ન સમજાતી. તો શું છે ભગવાનનું જ્ઞાન એવું છે ને કે ભાઈ આ બધું ચીજ આપણને ન સમજાય. આપણી સમજણ છે ને બહુ નાની છે સમજણ, અને બહુ સંકુચિત સમજ છે અને કે ને કે બહુ લિમિટેશન્સ વાળી સમજ છે આપણને. ભગવાન છે ને અચિંત્ય છે, આપણા સમજમાં એ સમજાય જ ન શકે, પણ ડેફિનેટલી એ બધી ચીજ આપણે સ્વીકારવી તો જોઈએ જ. હવે આના સંદર્ભમાં આપણે દાખલો લઈએ કે ભાઈ માની લો એક બાળક છે. હવે એ બાળકને તો ખબર ન હોય ને મારા પિતા કોણ છે, તો જ્યારે એની માતા કહે કે ભાઈ આ તારા પિતા છે, તો બાળકે કોઈ એમાં આર્ગ્યુમેન્ટ કરવાની હોય?
જ્યારે એની માતા પોતે જ કહેતી હોય કે ભાઈ આ તારા પિતા છે, તો માનવાનું જ છે ને, સંપૂર્ણ રીતે માનવાનું છે ને. તો એવી જ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ જ આપણા પિતા તરીકે છે, કારણ કે બીજ પ્રદાતા પિતા જે છે ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે હું જ છું. તો આ રીતે ભગવાન માટે જે કાંઈ પણ ઐશ્વર્ય ને બધું છે ને આપણે માનવો જ જોઈએ. આપણે એમાં કોઈ આર્ગ્યુમેન્ટ ન કરી શકીએ. હવે બાળક કોઈ એની માતાની સામે કોઈ આર્ગ્યુમેન્ટ કરી શકે કે ભાઈ મને પ્રૂફ કરીને દેખાડ આ મારા પિતા છે? માતાજી કહીને એકદમ સર્વોચ્ચ ઓથોરિટી કે ભાઈ આ તારા પિતા છે તો બરાબર છે, માની જ લેવાનું હોય. તો એવી જ રીતે અર્જુન પણ શું છે, સંપૂર્ણ રીતે બધું ભગવાને જે કીધેલું ને બધું સ્વીકારે છે. આપણે આવી રીતે જો અર્જુનના રૂપમાં આપણે બધું સ્વીકારીએ અને બધું માનીએ અને એમાં આપણે પૂરેપૂરી શ્રદ્ધા બેસાડીએ ને, તો છે ને આપણે ભગવાનને આપણે સમજી શકીએ, જાણી શકીએ, આપણે ભગવાન વિશેનું જ્ઞાન આપણે પ્રાપ્ત કરી શકીએ. પણ નહીં કે એમાં કોઈ શંકા કુશંકા કે કોઈ લોજિક આર્ગ્યુમેન્ટ કઈ લગાડવાની જરૂર જ નથી આપણે. એટલા માટે પછી આગળ બી અર્જુન કહે છે કે નારદ, અસિત, દેવલ તથા વ્યાસ દેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે, અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. હવે અહીંયા અર્જુન આવી રીતે શું કામ કહે છે? એ શું કામ આવા નારદ મુનિ, અસત, દેવલ, જે બધા મોટા મોટા વ્યાસ મુનિ, બધા જે સંત પુરુષો થઈ ગયા, મહાપુરુષો થઈ ગયા, નામ લઈએ છીએ આપણે. તો આને સમજવા માટે આપણે જોઈએ કે ભાઈ અર્જુન એટલે કે પાંડવ અને કૌરવ લોકો ગુરુ દ્રોણાચાર્યના આશ્રમમાં શિક્ષા મેળવવા ગયા હતા. હવે ત્યારના વખતમાં એવું હતું કે ભાઈ એકવાર આપણે ગુરુકુલમાં જાય એને ગુરુકુલ નહીં કદે કહેવાતું. ત્યારે છે ને લગભગ 1-2 દિવસ, 5 દિવસ, 15 દિવસ નહીં, પણ વર્ષોના વર્ષો સુધી લોકો ગુરુકુલમાં રહેવું પડતું, ગુરુની સેવા કરવી પડતી, અને ગુરુ જે જ્ઞાન આપે જ્ઞાન પ્રદાન લેવું પડતું. એટલે કે આવી રીતે એ લોકો લગભગ 15-20 વર્ષ સુધી એ લોકો ગુરુકુલમાં રહે છે. હવે ગુરુકુલમાં બધામાં કયું જ્ઞાન આપવામાં આવે છે? તો કે આપણું આધ્યાત્મિક જ્ઞાન છે, શસ્ત્ર વિદ્યાનું જ્ઞાન છે, કારણ કે એ લોકો ક્ષત્રિય હતા, બધા રાજાના પુત્રો ને બધા હતા, એ લોકોને શસ્ત્ર વિદ્યાનું જ્ઞાન આપવામાં આવે છે. કેવી રીતે ત્યાં ગુરુની સેવા કરવી એ બધું બી જ્ઞાન આપવામાં આવે છે. એટલે કે ઓલ રાઉન્ડ જ્ઞાન આપવામાં આવે છે. તો ડેફિનેટલી એમાં જે આપણું શાસ્ત્રનું જ્ઞાન આપવામાં આવતું, એમાં આ બધું જે જ્ઞાન છે એમાં સમાઈ જતું આપણે. એટલા જ માટે અર્જુન જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ વતી જ્યારે આ બધું સાંભળે છે, એ શું કહે છે કે હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. એટલે કે શું, એક માની લો બાળક હોય, હવે એ કોઈ એને માની લો કોઈ ડિગ્રી હાસિલ કરેલી હોય, પણ હવે કોઈ એને કોઈ ક્લાસમાં નું કંઈક એને કહે તો તરત એને યાદ આવે ને, ઓ હા, અમે આ નાના હતા ને ત્યારે અમે આ ભણ્યા હતા, અમારે ક્લાસમાં આ સિલેબસ હતો, આ સબ્જેક્ટમાં અમારે આવી રીતે આમ હતું બધું. આવે કે નહીં? ઘણી વાર આપણે આપણા પુત્ર પુત્રીને ભણાવતા હોય ને ત્યારે બી આપણે કહીએ, ઓ અમે લોકો આ ક્લાસમાં ભણેલા હતા, તમને લોકોને ત્યારે આ ક્લાસમાં છે, કહીએ કે નહીં આપણે? બોલો, આ બધા અનુભવ આપણે બી થયા હશે કે નહીં? તો એવી જ રીતે, બરાબર, ધન્યવાદ માતાજી. તો એવી જ રીતે જયારે ભગવાન શ્રી કૃષ્ણ આ બધો પોતાનું ઐશ્વર્ય ને બધું વર્ણવ્યું ને, ત્યારે એને યાદ આવે છે, ઓ અમે તો નાનપણમાં આ બધું ભણેલું હતું. એટલા જ માટે બધાના નામ સહિત ટાંકવીને કહે છે કે આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે. કારણ કે ત્યારે તો શું, ગુરુ કહેતા ત્યારે તો કઈ નોટ્સ બોટ્સ હતી ને કે ચાલો લખી લઉં ને બધું. એટલે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અર્જુનને એની મેમોરીમાંથી બધું યાદ આવે છે, અને એટલા માટે આવી રીતે બધાના નામ લઈને કહે છે કે આ બધા સત્યનું જે આપણે મને વર્ણન કરાવ્યું એનું સમર્થન કરેલું હતું. એટલે કે એ લોકોએ પણ આપણને એ જ વર્ણવેલું હતું, અને અમે પણ ગુરુકુલમાં આ જ બધું ભણ્યા હતા. એટલે કે આવી રીતે અર્જુન વર્ણવે છે, જે ભગવાન પોતાનું ઐશ્વર્ય ને બધું બતાવે છે. પહેલા પોતે બધું સ્વીકારે છે, પછી એની સાથે સપોર્ટિંગ એવિડન્સ તરીકે બી આપે છે કે હા, અમે લોકોએ પણ આ બધું ભણેલું હતું. એવું નથી કે ભાઈ સ્ટાર્ટિંગમાં જેમ ભગવાને કીધું ને, તું મારો મિત્ર છે, તારા હિતાર્થે કહીશ. આપણને ઘણી વાર એમ થાય કે હા, બંને મિત્ર હતા ને, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એને જે કીધું ને બધું એને મિત્ર તરીકે માની લીધું. એવી રીતે નથી. સાથે પોતે આપણે કે ને કે પુરાવા આપે છે, એવિડન્સ આપે છે કે ભાઈ આ બધા લોકોએ પણ અમને આજ કીધેલું હતું, અને એ જ રીતે સમર્થન કરે છે. એટલે કે સંપૂર્ણ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ અર્જુન આ બધું સ્વીકારે છે અને પોતે એડમિટ કરે છે. હવે પછી 14મા શ્લોકમાં અર્જુન કહે છે આગળ, હે કૃષ્ણ, આપે મને જે બધું કહ્યું છે તે હું સર્વથા સાચું માની સ્વીકારું છું. એટલે કે A to Z કાંઈ પણ બાકી નથી રાખતો અર્જુન. સર્વથા એટલે કે બધી ચીજો હું સ્વીકારું છું અને માનું છું. હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે. સ્ટાર્ટિંગમાં જ કીધું ભગવાન શ્રી કૃષ્ણએ, બીજા શ્લોકમાં જ કીધું કે બધા દેવી દેવતાઓ અને ઋષિ મુનિઓનો પણ સ્ત્રોત હું છું. એ લોકો પણ મને જાણી નથી શકતા, સમજી નથી શકતા.
તો એ પણ અહીંયા અર્જુને પણ એ જ ચીજ વર્ણવી. પછી 15મા શ્લોકમાં કહે છે હજી અર્જુન આગળ કે હે પુરુષોત્તમ, હે સર્વનો ઉદ્ભવ સ્થાન, બધી ચીજો એમનામાંથી જ આવેલી છે. એ સમસ્ત જીવોના સ્વામી, જેટલા બી ટાઈપના જીવો છે, 84 લાખ ટાઈપના જીવો, બધા એમના જ અંશ છે, બધાના સ્વામી એ જ છે. હે દેવોના દેવ, હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણો છો. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પાસે આ બધી જે શક્તિઓ જે છે, જે અર્જુને બધું વર્ણવ્યું, એ હવે શું કે છે કે ભાઈ આપ જ પોતાની અંતરંગ શક્તિ, એટલે કે ઇન્ટરનલ પોટેન્સી, અંતરંગ શક્તિ, પોતાની ભગવાનની પોતે જે અલગ અલગ ટાઈપની શક્તિઓ છે, એમાંની એક અંતરંગ શક્તિનું અર્જુન અહીંયા વર્ણન કરે છે કે આપ જ પોતાને જાણો છો. હવે તમે કહો મને, કોઈ માણસને આપણે કેટલું જાણી શકીએ? આજે જેમ કે માની લો કોઈ માણસની ઉંમર છે 50, 60, 70, 80 વર્ષ. હવે કોઈ એનો નેક્સ્ટ જનરેશનનો માણસ હોય તો એ માણસને કેટલું જાણી શકે? પૂરેપૂરું તો ડેફિનેટલી માણસ ન જ જાણી શકે. બીજો કોઈ માણસ વ્યક્તિ હોય ને કે માની લો 25-30 વર્ષનો હોય તો એ કેટલું જાણી શકે એ માણસ પાસે? કારણ કે એની પાસે કેટલો બધો અનુભવ હોય ને કેટલું બધું એને દુનિયા જોયેલી ને બધું હોય. આપણે સંપૂર્ણ રીતે તો ન જ જાણી શકે, બધું ચીજ તો ન જ વર્ણવી શકે. એવી જ રીતે આપણે બીજા બધા બી એક્ઝામ્પલ લઈએ કે ભાઈ કોઈક માણસોને આપણે જે પરિચિતમાં આવીએ, થોડાક સમય માટે હોઈએ છીએ આપણે એના પરિચિતમાં, તો આપણે શું એનો આખું ચીજ બધી જાણી શકીએ? એના બાળપણથી લઈને જ્યાં સુધી હોય ત્યાં સુધી ડેફિનેટલી ન જાણી શકીએ. ત્યારે ભગવાન તો અનાદિ છે, કેટલાય સમયથી ચાલ્યા આવે છે, તો ભગવાન વિશેનો જે મહિમા, જે ઐશ્વર્ય જે છે, એ અર્જુન કેટલો જાણી શકે? એટલા જ માટે કહે છે કે પોતાની અંતરંગ શક્તિથી જ આપ પોતાને જાણો છો. હજી આગળ હવે વર્ણવે છે, એટલા માટે 17મા શ્લોકમાં કહે છે કે હે કૃષ્ણ, હે પરમયોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું અને કેવી રીતે આપને જાણી શકું? હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આપનું સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવે? એટલે કે જ્યારે આવી રીતે ભગવાનનું ઐશ્વર્ય પોતે સમજી જાય છે અને પોતે બધું માની લે છે, પોતે બધું સ્વીકારે છે, ત્યારે એને થાય છે કે ભાઈ હું કેવી રીતે કન્ટિન્યુઅસલી ભગવાનનું સ્મરણ કરી શકું, ભગવાનનું ચિંતન કરી શકું, અથવા કયા કયા રૂપોમાં હું ભગવાનને જોઈ શકું, કેવી કેવી રીતે ભગવાનને અનુભૂતિ કરી શકું અથવા તો ભગવાનને અનુભવી શકું. એ રીતે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ વર્ણવે છે અથવા તો પ્રશ્નોત્તરી પૂછે છે કે ભાઈ હું કેવી રીતે આપને જોઈ શકું. અને ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ 18મા શ્લોકથી લઈને 42મા શ્લોક સુધી પોતે કઈ જગ્યાએ કેવી રીતે બધી જગ્યાએ વ્યાપક છે, બધી જગ્યાએ હાજર છે, બધી જગ્યાએ પોતે સમાયેલા છે, બધી જગ્યાએ કેવી રીતે આપણે એની અનુભૂતિ કરી શકીએ, એ બધું ભગવાન શ્રી કૃષ્ણ પછી વર્ણવે છે. એટલે કે પેલા 18મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે જનાર્દન, અર્જુન કહે છે 18મા શ્લોકમાં, હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. હવે જેમ આપણે દાખલો લીધો ને કે ભાઈ માની લો કોઈ 25-30 વર્ષની આયુ છે અને કોઈ 50 વર્ષના માણસ સામે જાય અને એનો આટલો બધો ઐશ્વર્ય ને બધું હોય તો એ કે ને મને તમે ઓર બતાવો ને આપના બારામાં. એટલે કે હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી, કેમ કે જેમ હું આપના વિશે વધુ સાંભળું છું તેમ આપના શબ્દ રૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. એટલે કે ઓર ને ઓર ભગવાન વિશેને જાણવાની ઈચ્છા અથવા તો તૃપ્તિ અથવા તો જેની તરસ છે એ વધે છે. અને એ જ તરસ અને તૃપ્તિ જેના મનમાં અત્યારે ઉદ્ભવી છે એ ભગવાન જેટલું પણ વર્ણવે એની સંતોષાતી જ નથી. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ વર્ણવે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા 19મા શ્લોકમાં કહે છે, હવે હું તને મારા ફક્ત મુખ્ય મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે હે અર્જુન, મારા ઐશ્વર્ય અપાર છે. અપાર એટલે કે શું? ઇન્ફાઇનાઇટ છે, લિમિટલેસ છે, કોઈનો પાર જ નથી, કોઈ સીમા જ નથી એની. અને એમાંથી પણ જે મુખ્ય મુખ્ય જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું ઐશ્વર્ય બધું વર્ણવે છે. અને બધા ટોટલ 42મા શ્લોક સુધી બધી જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આમાં હું આવી રીતે છું, આમાં હું આવી રીતે છું, આ જગ્યામાં હું આવી રીતે હાજર રહેલો છું. આમાં શું કરે છે ભગવાન શ્રી કૃષ્ણ? બધી જે ચીજો ચૂઝ કરે છે આપણે કહી શકીએ એટલે, અને એમાં છે ને પ્રતિક રૂપે જે સૌથી વધારે પાવરફુલ અથવા જે સૌથી વધારે મજબૂત હોય ને એને પિક કરે છે અને એમાં કહે છે કે આમાં હું રહેલો છું. હવે એનો મતલબ એમ નથી કે ભગવાન શ્રી કૃષ્ણ એ જ ચીજમાં રહેલા છે તો એમાં જ ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે, પણ એ એક પ્રતિક રૂપે છે આપણને. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ટોપ મોસ્ટ ચીજ પિક કરીને કહે છે, એટલે કે એની બધી જે બધી નીચેની કક્ષાઓની પણ ચીજ હોય એમાં પણ ભગવાનનો વાસ રહેલો જ છે. જો ટોપમાં રહેલું હોય તો બોટમમાં તો રહેલું જ હોય આપણે.
એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજોમાં પોતાનું ઐશ્વર્ય વર્ણવે છે. આપણે 1, 2, 3 સ્લાઇડમાં કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધું વર્ણવે છે એ આપણે જોશું. તો જેમ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે ભાઈ પ્રકાશમાં આપણે સૌથી વધારે પ્રકાશવાળી કઈ ચીજ તો કે સૂર્ય હોય, એટલે કે સૂર્ય તરીકે કહે છે કે ભાઈ પ્રકાશમાં સૂર્ય હું છું અથવા તો સૂર્યનો પ્રકાશ હું છું. પછી આપણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધા આપણા દેવતાઓમાં, એટલે કે બધા દેવી દેવતાઓમાં કોણ તો કે ઇન્દ્ર છું આપણે. એટલે કે આપણે કે જાણીએ તો ઇન્દ્ર એટલે કે સ્વર્ગના રાજા તરીકે જણાય છે, એટલે કે એકદમ ટોપ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ ચૂઝ કરે છે. એટલે કે બાકી બધા દેવી દેવતાઓમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ રહેલા છે આપણે. અને જે કઈ પણ પ્રકાશમય ચીજ છે બધામાં જ ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે આપણે. પછી જેમ કે અચલ વસ્તુમાં, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હિમાલય છું હું. એટલે કે જે એકદમ સ્ટ્રોંગ ને એકદમ તટસ્થ ચીજ હોય એમાં એક હિમાલય પ્રતીક રૂપે કે છે. આપણે જાણીએ છીએ કે હિમાલય સૌથી ઊંચો પહાડ છે, એટલે કે એમાં હિમાલય તરીકે બધી તટસ્થતા અને બધી જે અચલ વસ્તુઓ છે એમાં હું રહેલો છું. પછી ઘોડાઓમાં ઉચ્ચ શ્રવા કરીને કે છે. શું કામે તો કે જયારે આપણે સમુદ્ર મંથન થયો તો એમાંથી પછી આ ઉચ્ચ શ્રવા નામનો ઘોડો આપણે ઉત્પન્ન થયેલો હતો. એટલે કે આવી રીતે બધી જગ્યામાં બધા એમ નહીં કે ખાલી ઉચ્ચ શ્રવ ઘોડામાં જ ભગવાન શ્રી કૃષ્ણ રહેલા છે, પણ બધા ઘોડાઓમાં. અને ઘોડાઓ શેનું પ્રતીક છે તો ભાઈ ગતિનું પ્રતીક છે, એટલે કે સ્પીડનું. એટલે કે બધી ચીજોમાં ભગવાન શ્રી કૃષ્ણ પ્રતીક રૂપે જેને જેને ગતિ હોય છે એમાં ભગવાન શ્રી કૃષ્ણનો વાસ રહેલો છે આપણે. એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને કે ભાઈ સાપમાં હું અનંત તરીકે છું. પછી આપણને શુદ્ધિકરણમાં પવન તરીકે. આપણે જાણીએ છીએ કે ભાઈ કોઈ પણ ચીજ આપણે જેમ કે બહુ ગંદી કેવી હોય, સૂર્યનો પ્રકાશ અને પવન ટાઈમમાં જયારે એને થાય ત્યારે આસ્તે આસ્તે બધું વયું જાય. જેમ કે કોઈ ચીજમાંથી આપણને માની લો બહુ વાસ આવતી હોય તો ત્યાં શું છે પવન કન્ટિન્યુઅસલી ચાલતો હોય તો આસ્તે આસ્તે વાસ બી છે ને ઉડી જાય આપણે. અથવા તો માની લો સૂરજનો તડકો પડે તો એમાં સુકાઈ જાય ને પછી આપણે ગંદુ પણ છે સૂકું થઈ જાય ને એવી રીતે. એટલે કે બધી ચીજોમાં ભગવાનનો વાસ રહેલો છે. પછી જેમ કે આપણે વહેતી નદીઓમાં ગંગા તરીકે ભગવાન શ્રી કૃષ્ણ પિક કરે છે. આપણે ગંગા બહુ પવિત્ર નદી તરીકે જાણીએ છીએ, તો એમનો મતલબ એમ કે બધી નદીઓમાં ભગવાનનો વાસ રહેલો છે. એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ ઋતુઓમાં વસંત, એટલે કે ભાઈ વસંત ઋતુ આપણે ઘણા બધાને આપણને બહુ ગમે ને. એટલે કે જે આપણે કહે ને કે બહુ આહલાદક ઋતુ હોય છે, ના ગરમી હોય છે ના બહુ ઠંડી હોય છે. એટલે કે આવી રીતે વસંતને આપણે ઋતુનો રાજા તરીકે બી વર્ણવીએ છીએ. તો એ બધી વસ્તુ પણ એમના થકી જ થાય છે અને એમાં પોતે રહેલા છે. પછી જેમ કે આપણે બીજ ઋષિઓમાં વ્યાસ મુનિ આપણે જાણીએ છીએ કે જે ભગવાન શ્રી કૃષ્ણના જ અવતાર હતા આપણે. એટલે કે બધા ઋષિઓમાં બધા સંત પુરુષો મોટા મોટા મહાત્માઓ થઈ ગયા, એમાં વ્યાસ મુનિ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ કે છે હું રહેલા છું. એટલે કે બાકી બધામાં પણ ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે. તો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ ટોટલ કે 42 શ્લોક સુધી બધું વર્ણવે છે કે હું ક્યાં અને કેવી રીતે રહેલો છું. હવે આપની સમક્ષ એક આ સ્લાઇડ છે જે આપણે કહે ને કે પિક્ટોરિકલ રિપ્રેઝન્ટેશન તરીકે છે, જેમાં જે ભગવાન શ્રી કૃષ્ણ બધું વર્ણવે છે ને એમાં આવી જાય છે આપણે. તો આમાંથી આ બધા પોતપોતાને અનમ્યુટ થઈને બોલી શકો છો આપણે એમાં કેવી રીતે છે આપણે. જેમ કે આ શું છે આપણે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. દેવતાઓમાં ઇન્દ્ર. દેવતાઓમાં ઇન્દ્ર છું, બરોબર. પછી એમના હાથમાં જે શસ્ત્ર છે એ શું કે છે ભગવાન શ્રી કૃષ્ણ? શસ્ત્રમાં વજ્ર. શસ્ત્રમાં વજ્ર છું. એટલે કે એનો મતલબ એમ નહીં કે વજ્રમાં જ ખાલી ભગવાન શ્રી કૃષ્ણ છે, જે કઈ પણ બધા શસ્ત્રો ને બધું જે છે ભગવાનનો વાસ બધામાં રહેલો છે. પછી આ કોણ છે? હા, હાથીઓમાં એરાવત. આ રહ્યો હાથી આપણે, બરાબર. એટલે હાથીઓમાં એરાવત છું. પછી આ કોણ છે આપણે? હનુમાનજી. હનુમાનજી, બરાબર. એટલે કે ભક્તોમાં હનુમાનજી આપણે કહી શકીએ આપણે. પછી આ કોણ છે આપણે? પ્રાણીઓમાં સિંહ. પ્રાણીઓમાં સિંહ છું. પછી આ આપણે? મનુષ્યમાં રાજા. મનુષ્યમાં રાજા, બરોબર. ઓકે. તો પછી આ કોણ છે? એમાં કાર્તિકેય. કાર્તિકેય. પછી શ્રીમાં નારદ. ઋષિઓમાં નારદ. પછી આ અમે પક્ષીઓમાં ગરુડ રાજ. પક્ષીઓમાં ગરુડ, બરોબર. પછી આ આપણે કપિલ દેવ. મુનિઓમાં કપિલ મુનિ. મુનિઓમાં કપિલ મુનિ છે. પછી આ આપણે આનો એક્ઝામ્પલ લીધો તો જ આપણે ઉચ્ચ શ્રવમાં ઘોડો. ઘોડામાં ઉચ્ચ શ્રવા છું, ઉચ્ચ શ્રવ, બરાબર. પછી આ આપણે
વૈદિક મંત્રોમાં ઓમકાર. વૈદિક મંત્ર ઓમકાર. પછી આ આપણે જે શંકર નદીઓમાં માં ભગવાન ગંગા. નદીઓમાં માં ગંગા. નદીઓમાં ગંગા, માં બરાબર. ગંગા. પછી આ નક્ષત્રોમાં ચંદ્રમા. ચંદ્ર. અને આ પ્રજાપતિમાં બ્રહ્મા. પ્રજાપતિમાં બ્રહ્મા, બરાબર. અને આ બધાને જેમ કે આ પછી નાગ છે આપણે, અનંત શેષ ને વાસુકી. આ નાગ છે, આ નાગ છે, અનંત નાગ અને શેષ નાગ, વાસુકી નાગ. અને આ બધામાં સેન્ટરમાં જોઈએ છે બી આપણે ભગવાન શ્રી કૃષ્ણ છે. એટલે કે જે કાંઈ પણ છે આપણે બધી જગ્યામાં જો આપણે ભગવાન શ્રી કૃષ્ણને આપણે એક સાથે ને એક રૂપમાં જોઈએ ને તો એવી કોઈ ચીજ નથી આ ભૌતિક દુનિયામાં જે ભગવાનથી આપણે વિખૂટી છે અથવા ભગવાનથી આપણે કહી શકીએ કે ભાઈ જુદી છે અને ભગવાન વગરની છે. બધી ચીજોમાં ભગવાનનો વાસ રહેલો છે. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધી જગ્યાએ પોતે ક્યાં અને કેવી રીતે સમાયેલા છે એ આપણને વર્ણવે છે. હવે પછી 39મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, વળી હે અર્જુન, આ સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. એટલે કે જે કાંઈ પણ આપણને અસ્તિત્વમાં દેખાય છે અથવા તો એક્ઝિસ્ટન્સમાં દેખાય છે આપણને, એ બધાના જનક બીજ રૂપે ભગવાન શ્રી કૃષ્ણ પોતાને વર્ણવે છે. અને એમના થકી જ આ બધું ચીજ સર્જાયેલી છે. બધાના ઉદ્ભવ સ્થાન પોતે છે અને બધાના સ્ત્રોત પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. મૂવિંગ, નોન મૂવિંગ, લિવિંગ, નોન લિવિંગ, કોઈ પણ ચીજ એવી નથી કે જે ભગવાન વિના અસ્તિત્વ ધરાવી શકે. એટલે કે ભગવાન સિવાય આપણું કોઈ અસ્તિત્વ છે જ નહીં. આપણે ભગવાનના એક અંશ છીએ આપણે, બસ. અને એ રીતે જો આપણે બધી ચીજોમાં ભગવાનને સાથે જોડીને ચાલીએ તો આપણા માટે પણ છે ને જીવન બહુ સરળ થઈ જાય છે, બહુ સહજ થઈ જાય છે. આપણે લોકો શું છે કે પોતાને આમ કર્તા માનીએ છીએ, પોતાને સ્વામી માનીએ છીએ અને બીજા ઉપર આપણે કહીએ ને કે અધિકાર મેળવવા માટે આપણે બહુ વલખા મારીએ છીએ. તો જ્યાં સુધી આપણે આવી રીતે કરશું ને ત્યાં સુધી આપણને કોઈ ચીજમાં શાંતિને મળવાની જ નથી. પણ બધી ચીજ વસ્તુને જો આપણે ભગવાનની સાથે જોડી દેશું ને, અને ભગવાન જ એના સ્વામી છે, ભગવાન જ એમના માલિક છે, ભગવાન જ હરતા કરતા બધું છે, તો આપણે છે ને બહુ સરળ થઈ જાય છે આપણો લાઈફ. ઘણી બધી છે ને આપણી વિટંબણાઓ છે ને આવા બધા સ્વામિત્વ ભાવ અને કર્તા ભાવમાંથી છે ને ઉદ્ભવે છે. પણ જયારે આવો ભાવ મનમાં લાવશું ને પછી આપણને છે ને બહુ સહજ લાગશે. એટલા બધા પ્રોબ્લેમ્સ બી છે ને આપણને નહીં લાગે. પછી આ બધું વર્ણવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ 40મા શ્લોકમાં કહે છે કે હે વીર પરંતપ, મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. પહેલા જ કીધું, વર્ણવ્યા પહેલા જ કે હું તને મુખ્ય બધી ચીજો વર્ણવીશ, કારણ કે મારું ઐશ્વર્ય છે અપાર છે. અને બધી ચીજો વર્ણવ્યા પછી, એટલે કે મુખ્ય ચીજો વર્ણવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ એ જ કહે છે કે ભાઈ મારી દૈવી વિભૂતિઓનો કોઈ અંત નથી. મેં તને જે બધું કહ્યું છે તે તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે. એટલે કે શું, એક સેમ્પલ. ભગવાને ખાલી એક સેમ્પલ પણ નહીં, પણ સેમ્પલનો પણ છે ને મિની સેમ્પલ તરીકે છે ને બધું અહીંયા વર્ણવ્યું છે ભગવાને. આ બધું જે પોતાનું ઐશ્વર્ય બતાવ્યું, કેવી રીતે બધી જગ્યા પોતે હાજર રહેલા છે, જે બધું ભગવાન શ્રી કૃષ્ણનું જે ઐશ્વર્ય બતાવ્યું એ સેમ્પલના રૂપમાં ભગવાને બતાવ્યું હતું આપણને. પછી કે છે ભગવાન શ્રી કૃષ્ણ 41મા શ્લોકમાં, તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, એટલે કે આ બધો જ ઐશ્વર્ય જે છે ભગવાનનો, એ સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો, જે કંઈ પણ આપણને પાવરફુલ ચીજ બધું દેખાય છે આપણને, અને જે કંઈ પણ આપણને સારી ચીજો દેખાય છે આપણને, એ તેજના એક સ્ફુલિંગ માત્રમાંથી, મારા તેજના એક સ્ફુલિંગ માત્રમાંથી ઉદ્ભવે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના સ્ફુલિંગ માત્ર એટલે કે શું, આપણે કહે ને કે ભાઈ ટીપ ઓફ ધ આઈસબર્ગ, એના જેવું, કે ભાઈ આંગળીના ટેરવા જેવું છે બધું. હવે જેમ કે સ્ફુલિંગ માત્ર એટલે કે ભાઈ ટેરવા જેવું છે, આંગળીના ટેરવા જેવું, ટીપ ઓફ ધ આઈસબર્ગ જેવું, અને સ્ફુલિંગ માત્રથી ઉદ્ભવે છે. એટલે કે કેવી રીતે કે જેમ આપણે માની લો એક માચિસનો આપણે સ્પાર્ક હોય, આપણે કેવું આપણે એને બારૂદ સાથે ઘર્ષણ કરીએ તો એ ખાલી નાનકડો આપણે સ્પાર્ક કર્યો ને સ્પાર્કમાંથી આપણે થયું ને. હવે એવી જ રીતે એ આપણે દિવાસળીની કાંડી માની લો ગેસમાં લગાડીએ આપણે, તો કેવો ગેસ આપણો આખો જલી જાય, આપણી સામે અગ્નિ પ્રગટી જાય આપણે. તો આ રીતે ભગવાને જે આ બધું સર્જન કર્યું છે ને, એ ભગવાન એક નાનકડા ખાલી સ્પાર્ક રૂપે, જેમ દિવાસળીની કાંડી આપણે જેમ પ્રગટાવીએ ને, એમાં કેવો નાનકડો અગ્નિનો સ્પાર્ક છે, એમાંથી આખો કેવો આપણે ગેસ પ્રગટી ગયો આપણે. એટલે એવી જ રીતે હવે કદાચ આજની તારીખમાં દિવાસળી નથી રહી, બધા લોકો લાઇટર વાપરતા હોય છે. તો તમે લાઇટર જોજો, એમાં જયારે બટન દબાવો ત્યારે એમાં એક નાનકડો છે ને અગ્નિનો એક સ્પાર્ક થાય, એટલે કે સ્ફુલિંગ થાય. તો
તો એ નાનકડા સ્પાર્ક થી આપણો આખો ગેસ પ્રગટી જાય છે. તો ભગવાને પણ આજે આખી ભૌતિક દુનિયાનું જે બધું સર્જન કર્યું છે એ એક નાનકડા સ્પાર્ક એટલે કે સ્ફુલિંગ માત્રમાંથી બધું ભગવાનના ઐશ્વર્ય ને બધું આપણે ઉદ્ભવેલો છે. જે આપણને બધું અસ્તિત્વમાં અત્યારે દેખાય છે આપણે. અને આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધો પોતાનું ઐશ્વર્ય વર્ણવીને પછી હવે છેલ્લા શ્લોકમાં કહે છે 42મા શ્લોકમાં, પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? જેમ સ્ટાર્ટિંગમાં ભગવાને કીધું હતું ને કે તું મારો મિત્ર છે, સખા છે, એટલે હું તારા હિતાર્થે જ્ઞાન કહીશ. અને ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ઓપન અપ થઈને આ બધું ઐશ્વર્ય વર્ણવે છે. પછી જેમ આપણે એક્ઝામ્પલ લીધો હતો કે બે ગાઢ મિત્રો મળ્યા હોય ઘણા વખત પછી, તો કેટલું બધું શેરિંગ ને ડિસ્કશન ને બધું હોય આપણે. એટલે કે આ બધું ભગવાન વર્ણવીને હવે શું કહે છે અર્જુનને, એના સખા મિત્ર તરીકે, આ બધી ચીજની શું કામ ચર્ચા કરવાની આપણે? ચાલ ને આપણે આપણી બીજી વાતો કરીએ. એટલે કે એવી ટાઈપથી ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી પાછું એકદમ આપણે ફ્રેન્ડલી મોડમાં આવી જાય છે. અને એટલા માટે કહે છે કે આ સર્વ જ્ઞાનની વિગતવારની શી જરૂર છે આપણે? હું તો મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને ધારણ કરું છું. એટલે કે જે કાંઈ પણ આ બધું બ્રહ્માંડમાં બધું જે છે ભગવાનનો એક નાનકડો પાર્ટ છે. આપણે બસ એક માત્ર અંશ માત્રથી, નાનકડો એક ટુકડો કહી શકીએ આપણે. અંશ માત્રથી બધી જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણ વ્યાપેલા છે. બધી જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણની હાજરી છે. બધી જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણ સમાયેલા છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને વર્ણવે છે આ છેલ્લા શ્લોક દ્વારા. તો આ રીતે આપણો અહીંયા 10મો અધ્યાય જે વિભૂતિ યોગ હતો એ કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. આના સંદર્ભમાં જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. એક પ્રશ્ન છે. જે માતાજી બોલે. કે ભગવાનનું આટલું ઐશ્વર્ય હતું, કૃષ્ણ ભગવાનનું કે પરમેશ્વરનું, તો પછી જે સામે યુદ્ધ કરતા હતા જે દુર્યોધનના ને બધા, તો એ લોકોને કેમ એમની ઝાંખી નહોતી થઈ કે ભગવાન આટલા શક્તિશાળી છે, આટલું બધું ઐશ્વર્ય છે એમને? તો એ લોકોને કેમ એટલું જ્ઞાન નહોતું મળ્યું? કે કેમ કે ભગવાન તો બધે છે, તો એમને કેમ એવું નહોતું મળ્યું? એમ બહુ સરસ